અમદાવાદમાં અલ્તાફ બાસીની ધરપકડ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે સુરતથી અલ્તાફને પકડી લીધો છે. ગોમતીપુરના કોર્પોરેટરની અરજી બાદ આ કાર્યવાહી કરવામાં આવી. પોલીસ કમિશનરના આદેશ પછી આ કાર્યવાહી થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે 3 અલગ અલગ ફરિયાદ નોંધી. અગાઉ અલ્તાફ સામે 17 ગુના નોંધાયા હતા. અલ્તાફ સામે અત્યાર સુધીમાં કુલ 20 ગુના નોંધાયા હતા, જેમાં હત્યા, ખંડણી, મારામારી અને જુગારના ગુનામાં સંડોવણી ખુલી હતી. અલ્તાફ બાસી, એનો બે ભત્રીજા, રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો તો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે. અને 3 અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી છે. 10 મેના રોજ અલ્તાફવાસીએ ગોમતીપુરના 4 તોડા કબ્રસ્તાન અલ્તાફે તેના ભત્રીજાઓ સાથે ઘરમાં ઘૂસીને તોડફોડ અને જાહેરમાં મારામારી કરી આતંક મચાવ્યો હતો. બાદમાં સ્થાનિક કોર્પોરેટરે સમગ્ર મામલે પોલીસ કમિશનરને અલ્તાફ અને તેના સાથીદારો સામે 3 અલગ અલગ ફરિયાદ નોંધાવી હતી. ત્યાર સુધી 17 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એનો ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચનો જવાબદારી પણ સોંપી. અત્યારથી અંડરગ્રાઉન્ડ હતા. કાલે રાત્રે અમે એવી માહિતી મળી હતી કે આ ગુજરાત છોડીને મુંબઈ બાજુ ત્યાંથી બહાર જવાનો છે. સુરત પાસે અમારી ટીમે એનો ઇન્ટરસેપ્ટ કર્યો. તો અલ્તાફ સામે અગાઉ પણ 17 જેટલા ગુના નોંધાયા હતા. પોલીસ કમિશનર સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી. અલ્તાફ અમદાવાદ છોડી મુંબઈ ફરાર થવાની ફિરાકમાં હતો. આખરે ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા જ સુરતથી અલ્તાફની અટકાયત કરી લેવામાં આવી. એક તો ત્યાં એનો લોકલ એરિયામાં વર્ચસ્વ રહે, અને એનો જો મુખ્ય કારણ અત્યાર સુધી જાણવા મળ્યો કે ત્યાંની જમીન પણ ખાલી કરવાનો એને કંઈ સુપારી લીધી હતી. આ એક મુખ્ય કારણ છે. તો અલ્તાફ પોતાના વિસ્તારમાં વર્ચસ્વ જમાવવા સ્થાનિકોને ધાક ધમકી આપતો હતો. સાથે જ વકફ બોર્ડની જમીન પચાવી પાડવા માટે સોપારી પણ લીધી હતી. જોકે સોપારી કોની પાસેથી લીધી હતી તેને લઈ ક્રાઇમ બ્રાન્ચ હવે તપાસ કરી રહી છે. કોર્પોરેટરની અરજીમાં ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ કેયુર બારોટની ગાડીમાં ફરી દાદાગીરી કરતો હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા. યુપીના માફિયા અતિક અહેમદ સાથે તેના સંબંધો હોવાના પણ આરોપ લાગ્યા છે. તો ક્રાઇમની દુનિયામાં પગ મૂકતા પહેલા અલ્તાફે ક્રાઇમ બ્રાન્ચના એક અધિકારી સાથે ઘરોબો કેળવ્યો અને બાતમીદાર બની ગયો. પીએસઆઈ રેન્કના અધિકારીના સંપર્કમાં આવ્યા બાદ આઈપીએસ લોબીમાં પણ વર્ચસ્વ જમાવવા અનેક માહિતી પહોંચાડવા લાગ્યો. અલ્તાફ એક ખાસ પ્લાનિંગ સાથે કામ કરતો, કોઈ ગંભીર ગુનામાં તેનું નામ ન આવે તેનું ખાસ ધ્યાન રાખતો. બાદમાં બાતમીદારની ઇમેજ બદલવા રાજકારણમાં એન્ટ્રી કરી ઓવેસીની પાર્ટી એઆઈએમઆઈએમમાંથી કોર્પોરેશનની ચૂંટણી લડ્યો, ત્યાં પણ હારી ગયો. બુથમાં તોડફોડ કરી તો તેની ધરપકડ પણ કરાઈ. બાદમાં પાર્ટીમાંથી તેની હકાલપટ્ટી કરાઈ હતી. અમદાવાદમાં પોલીસ જ સુરક્ષિત નથી. કુબીરનગરમાં તપાસ માટે ગયેલ જવાન પર હુમલો થયો. કેકાડીવાસમાં પોલીસ જવાન પર હુમલો કરવામાં આવ્યો. ઘાયલ પોલીસકર્મીને હોસ્પિટલ લઈ જવાયો છે. 2 મહિલા સહિત 4 સામે ફરિયાદ નોંધાઈ છે. દારૂની બાતમી મળતા પોલીસકર્મી ત્યાં તપાસ માટે પહોંચ્યો હતો, જેના પર હુમલો કરવામાં આવ્યો. તો કુબેરનગરનો આ બનાવ છે. તપાસ માટે ગયેલા પોલીસ કર્મચારી પર હુમલો થયો. કેકાડીવાસમાં પોલીસ જવાન પર હુમલો થયો હતો. ઘાયલ પોલીસકર્મીને હોસ્પિટલ લઈ જવાયો છે. આ સમગ્ર મામલે 2 મહિલા સહિત 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. દારૂની બાતમી મળતા પોલીસ જવાન ત્યાં તપાસ અર્થે પહોંચ્યો હતો. અમદાવાદના કુબેરનગરમાં કેકાડીવાસમાં પોલીસ જવાન પર હુમલાનો આ બનાવ બન્યો છે. ઘાયલ પોલીસકર્મીને હોસ્પિટલ ખસેડાયો છે. અને હવે અન્ય સમાચાર તરફ નજર કરીએ. દિલ્હીમાં બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટ રોકી દેવામાં આવી. જી હા, દિલ્હીથી વડોદરા આવતી હતી ફ્લાઇટ. આ ફ્લાઇટ ઉડાન ભરે એ પહેલા જ પોલીસે રોકી દીધી હતી. એર ઇન્ડિયા ફ્લાઇટ AI-819ને રોકી દેવામાં આવી. બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી હતી. NSG કમાન્ડો અને CISF પોલીસે તપાસ કરી હતી. 10 કિલોમીટર દૂર ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી.
યાત્રીઓને દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રખાયા હતા. તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો. 180 યાત્રીઓ વડોદરા આવવા રવાના થશે. કેન્સલ થયેલી ફ્લાઇટ આજે 10:15 કલાકે રવાના થશે. દિલ્હીથી વડોદરા આવવા માટે પ્રસ્થાન કરશે. તો આ એક મહત્વપૂર્ણ ખબર. ફ્લાઇટમાંથી કંઈ મળ્યું નથી, પરંતુ બોમ્બની અફવા હતી અને તેને લઈને તપાસ થઈ, જેથી દિલ્હીથી વડોદરા માટેની જે ફ્લાઇટ હતી તેને અટકાવી દેવામાં આવી હતી. જોકે ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો. તો બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટને રોકી દેવામાં આવી હતી. જોકે આ જે માહિતી મળી ત્યારબાદ તપાસ ટીમોએ ખૂબ સર્ચ અભિયાન ચલાવ્યું હતું. ફ્લાઇટમાં પણ તપાસ કરી હતી. દિલ્હીથી વડોદરા આવતી આ ફ્લાઇટ AI-819 જેને અટકાવવામાં આવી હતી. બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી, જેમાં NSG કમાન્ડો, CISF અને પોલીસે તપાસ કરી. 10 કિલોમીટર દૂર આ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી. યાત્રીઓને દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો. 180 યાત્રીઓ વડોદરા આવવા માટે હવે રવાના થશે, કારણ કે કેન્સલ થયેલી આ ફ્લાઇટ આજે 10:15 કલાકે રવાના થશે. દિલ્હીથી વડોદરા આવવા માટે તમામ યાત્રીઓ હવે પ્રસ્થાન કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક દીક્ષિત વડોદરાથી જોડાયા છે. હાર્દિક, આજે ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી, રોકી દેવામાં આવી હતી, પણ તપાસમાં કંઈ મળ્યું નહીં, પરંતુ એ સામે આવ્યું છે ખરું કે આ બોમ્બ હોવાની માહિતી કોણે આપી હતી? બિલકુલ, જો પંકજ ખાસ તેને વાત કરીએ તો દિલ્હીથી વડોદરા આવવા માટે જો ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે તે રનવે પર રવાના થઈ હતી, ત્યારે રનવે પર થોડેક જ દૂર ગયા બાદ અચાનક જ આજે ફ્લાઇટ છે તે રોકી દેવામાં આવી હતી. શરૂઆતમાં જે ક્રૂ મેમ્બર હોય છે તેમના દ્વારા ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હોવાનું અનાઉન્સમેન્ટ જે છે તે કરવામાં આવ્યું હતું. વડોદરાની વાત કરીએ તો વડોદરાના લગભગ 180 જેટલા મુસાફરો જે છે આ ફ્લાઇટમાં સવાર હતા. થોડીક વારમાં જોતજોતામાં જે પોલીસ છે તેમના દ્વારા આખી આખી જે ફ્લાઇટ છે તેને ચારે તરફથી ઘેરી લેવામાં આવી હતી અને ત્યારબાદ NSG કમાન્ડો અને CISF જે જવાનો હોય છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ફ્લાઇટને 10 કિલોમીટર દૂર જે છે ત્યાં ઉભી રાખવામાં આવી હતી અને જે ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરો છે એટલે કે એક એક મુસાફરોને ઊભા કરીને તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે જે સિક્યોરિટી એજન્સી હોય છે તેમને ગુપ્ત માહિતી મળી હતી. જી હાર્દિક, હું આપણે અટકાવવા માંગીશ. હાલ આ પ્રવાસ જે આ ફ્લાઇટની અંદર કરી રહ્યા હતા તેવા મુસાફર અજયભાઈ આપણી સાથે જોડાયા છે. અજયભાઈ, તમે આ ફ્લાઇટમાં જ્યારે બેઠા ત્યારે શું કઈ સૂચનાઓ આપવામાં આવી હતી, શું થયું હતું? શરૂઆતમાં એક આખા લોટને અંદર લઈ લેવામાં આવ્યો. એ ઓનબોર્ડ થયા બાદ એકાએક બોર્ડિંગ સ્ટોપ કરવામાં આવ્યું અને એરોબ્રિજ પર જે હતા એ તમામને બેસાડી દેવામાં આવ્યા અને એ લોકોને ફરીથી બોર્ડિંગ પાસ ઇશ્યુ થયા અને નીચે અમે પ્લેન માંથી જોયું કે CISF ની એક સિક્યોરિટી આખી ટીમ આવી, એટલે અમને લાગ્યું કે આમાં કઈક તકલીફ છે. તેમ છતાં AI એટલે કે એર ઇન્ડિયાના ક્રુઝ ને પૂછ્યું ત્યારે એ લોકો કહ્યું કે આ એક ટેકનિકલ સ્નેક છે, પરંતુ જે રીતે આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અમને બરાબર ખબર પડી કે આમાં કોઈક આ લોકોને ઇનપુટ મળ્યા છે. પછી જે ઓનબોર્ડ હતા એ બધાને ઉતારવામાં આવ્યા, બધાને એ એરપોર્ટના એક એવા સેક્શનમાં લઈ જવામાં આવ્યા કે જ્યાં આ બધાથી અલગ હોય. ત્યારબાદ એર ઇન્ડિયા, CISF અને સિક્યુરિટી પર્સનલ બધા આવ્યા અને એ લોકોએ હેડકાઉન્ટ કર્યા. એટલે શરૂઆતમાં વાત એવી હતી કે હેડકાઉન્ટમાં કોઈક વાંધો છે અને એટલે પ્લેન રોકવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ CISF ને જ્યારે વારંવાર બધાએ પૂછ્યું ત્યારે CISF કહ્યું કે અમને કોઈ સ્પેસિફિક ઇનપુટ મળતા અમે આ પ્લેનને ગ્રાઉન્ડ કર્યું છે. ત્યારબાદ આ બધા પેસેન્જર્સને 25-25 ના લોટમાં છેક 10 કિલોમીટર દૂર એરપોર્ટમાં એકદમ રિમોટ પ્લેસ પર લઈ જવામાં આવ્યા જ્યાં આ પ્લેન પણ ઉભું હતું અને પ્લેનનું આખું સ્કેનિંગ પણ થઈ રહ્યું હતું અને ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ અને અલ્ટ્રા જે મોડર્ન જે ઉપકરણો કહેવાય એનાથી આખું પ્લેન સર્ચ થઈ રહ્યું હતું. તમામનું જે ચેક ઇન લગેજ હોય એ એક ગ્રાઉન્ડમાં એ લોકો મૂક્યું હતું અને બધાને લાઇનસર કહ્યું કે તમે તમારું બેગેજ આઈડેન્ટિફાય કરો. આઈડેન્ટિફાય થયા બાદ એ બેગેજમાં મૂકવામાં આવ્યું અને ત્યારબાદ અમને પાછા લાવવામાં આવ્યા. એવી રીતે 25-25 ના લોટમાં 179 પેસેન્જર્સ વધે એ લોકોને ફ્રીઝ કર્યા બાદ પછીથી રાતના 3 વાગે હોટલમાં શિફ્ટ કરવામાં આવ્યા. બિલકુલ. એટલે અજયભાઈ, આ જે ફ્લાઇટ હતી એ કેટલા વાગે ત્યાંથી ઉડાન ભરી હતી, ભરવાની? 6:35 દિલ્હીથી ઉડાન ભરવાની હતી. 6:35
6:35 અને જ્યારે ખબર પડી એટલે કેટલા કલાક સુધી તમારે ત્યાં રોકાવું પડ્યું હતું? 6:35 થી સમજો 3 વાગ્યા સુધી તો અમે એરપોર્ટ પર જ અમારે રોકાવું પડ્યું રાતના. બિલકુલ. અને તપાસ બાદ પછી શું સૂચનાઓ આપવામાં આવી તપાસ ટીમ તરફથી? જે રીતે તપાસ થઈ રહી હતી એ રીતે જોતા મેં પછી પૂછ્યું, કારણ કે હું પણ ન્યૂઝમાં છું એટલે મેં પૂછ્યું કે આ શેને માટે તમે કરી રહ્યા છો, તો એ લોકો એવું કહ્યું બહુ સ્ફોટક કે પ્લેનમાંથી જયારે બોર્ડ થતા હતા પેસેન્જર્સ ત્યારે કોઈક એ લોકોને ઇનપુટ મળ્યો અને એ ઇનપુટ ને લીધે એ લોકોએ બોર્ડિંગ રોક્યું અને પછી અમને પણ ડિબોર્ડ કર્યા. સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે, હાલ રોકાઈશું એક વિરામ માટે. હવામાન વિભાગે કરી મોટી આગાહી, રાજ્ય પર બેવડા વાતાવરણનો માર, ક્યાંક વરસાદ તો ક્યાંક ભીષણ ગરમી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર થંડરસ્ટ્રોમ સાથે વરસાદ વરસી શકે છે. ગુજરાત રિજન મેં આઇસોલેટેડ પ્લેસીસ પે લાઇટ રેન હોને કા પૂર્વાનુમાન હૈ ઓર ઉસકે બાદ ડ્રાય વેધર પ્રિવેલ કરેગા ગુજરાત ઓર સૌરાષ્ટ્ર દોનો રિજન મેં. और आज के लिए जो आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, महिसागर, दाहोद, छोटा उदयपुर, पंचमहल, खेड़ा, अहमदाबाद और गांधीनगर. और लाइट रेन के साथ साथ थंडर स्टॉर्म भी आइसोलेटेड प्लेसेस पे होंगे. मात्र वर्षा रूपी आकाशीय आफत ज नहीं परंतु आकाश माथी अगनगोला पण वर्षे. હવામાન વિભાગે આગામી 3 દિવસ હીટ વેવની આગાહી કરી છે, એટલે થોડા દિવસની ઠંડક બાદ લોકોને ફરી કાળઝાળ ગરમી સહન પણ કરવી પડશે. આગામી 5 દિવસ દરિયાકાંઠા વિસ્તારમાં ભેજવાળા અને ગરમ પવન ફૂંકાશે. તો હીટ વેવ આજકાલ ઓર પરસો ડે 1 ડે 2 ડે 3 કે લીએ ગુજરાત રિજન મેં વલસાડ ઓર સુરત કે લીએ હીટ વેવ કી વાર્નિંગ દી ગઈ હૈ. કોણે કહ્યું સિંહના ટોળા ન હોય, હવે સિંહના પણ ટોળા હોય છે. વિશ્વાસ ના આવતો હોય તો જોઈ લો આ દ્રશ્યો. અમરેલીના ધારી ગ્રામ્ય વિસ્તારમાં એક સાથે 2 નહીં 3 પણ નહીં પરંતુ એક સાથે 10 સિંહનું ટોળું દેખાયું. એક સાથે મોટી સંખ્યામાં સિંહના દર્શન થતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા. જંગલનો રાજા કહેવાતા સિંહ અહીં મસ્ત રીતે આંટા ફેરા મારતા દેખાયા. સિંહ, સિંહણ અને સિંહ બાળનું ટોળું લટાર લગાવવા નીકળ્યું.